તો કેમ છો વિદ્યાર્થી મિત્રો, આપણે હવે આગળ વધીએ. આપ સૌ મજામાં હશો. બાયોલોજી ક્લાસીસમાં હું રાજેશ સાથ આપ સૌનું ફરી સ્વાગત કરું છું. મિત્રો, લાસ્ટ ટાઈમ આપણે આ રોગો વિશેના ચેપ્ટરમાં નવો અધ્યાય આપણે શરૂ કરી દીધો અને એ હતું પ્રતિકારકતા. તમને ખ્યાલ હશે રોગો સામે લડવાની ક્ષમતા, શરીરની રોગો સામે લડવાની ક્ષમતા ને શું કહેવામાં આવે છે? રોગ પ્રતિકારકતા. ઓકે, એમાં બે પ્રકાર હતા, જન્મજાત પ્રતિકારકતા અને ઉપાર્જિત પ્રતિકારકતા. જન્મજાત પ્રતિકારકતા એટલે જન્મ સમયે જ હાજર હોય અને એના ચાર અંતરાયની આપણે વાત કરેલી. એના નામ જે છે હું તમને યાદ કરી લઉં, શારીરિક અંતરાય, દેહધાર્મિક અંતરાય, કોષાંતરીય અંતરાય અને કોષરસી અંતરાય. ચારે અંતરાયની આપણે વાત કરી. હવે મિત્રો આપણે આગળ વધીએ તો હવે બીજો પ્રકાર હતો ઉપાર્જિત પ્રતિકારકતા, એક્વાયર્ડ ઇમ્યુનિટી. પ્રતિકારકતા ઇમ્યુનિટીમાં જ આપણે આગળ વધીએ છીએ. ઉપાર્જિત પ્રતિકારકતા એક્વાયર્ડ ઇમ્યુનિટી કોને કહેવાય? તો લાસ્ટ ટાઈમ આપણે વાત કરેલી થોડી કે વ્યક્તિએ જીવન દરમિયાન જે વિકસાવેલી હોય પ્રતિકારકતા એને ઉપાર્જિત પ્રતિકારકતા કહેવાય. માતા તરફથી આપણને જન્મ સમયે જે મળી છે, પછી એ બાળક જેમ જેમ મોટો થાય છે, જેમ એ જીવન દરમિયાન વિકસે છે, એમ એ અલગ અલગ પ્રકારના વાતાવરણના સંપર્કમાં આવે, અલગ અલગ પ્રકારની આબોહવાના સંપર્કમાં આવશે, અલગ અલગ પ્રકારના ખોરાક પ્રવાહી લેશે. રાઈટ, જેમ આપણે અત્યારે હવામાં ચાલીએ છીએ, વાતાવરણમાં રહીએ છીએ, ઓકે, તો આપણે પણ અલગ અલગ રોગકારકોના સંપર્કમાં રોજ આવીએ છીએ, પણ આપણને રોગ કેમ નથી લાગુ પડતો રોજ? રાઈટ, આપણે અહીંયા આપણા ઘરની અંદર હોઈએ, ગમે ત્યાં જઈએ, આપણે આપણને સતત રોગકારકોના સંપર્કમાં છીએ, આપણી આસપાસ હવામાં રોગકારકો છે જ, તો કેમ આપણને રોગ લાગુ નથી પડતો? કારણ કે આપણી અંદર રોગ પ્રતિકારકતા ઇમ્યુનિટી છે, જે રોગકારકો સામે લડે છે. ઓકે મિત્રો, તો આ રીતે એમ કહેવાનો મતલબ એમ છે કે જેમ બાળક વિકસતું જાય, જેમ એ ઉંમર વધતી જાય, એમ આ બધા નવા નવા રોગકારકોના સંપર્કમાં આવતું જાય, એમ શરીર વધે છે, એમ સાથે સાથે રોગો સામે લડવાની ક્ષમતા પણ શું થાય? વધતી જાય છે, રોગ પ્રતિકારક શક્તિ પણ વધતી જાય. પણ એ કેવી રીતે વધી? તો કે આસપાસના વાતાવરણમાંથી, પોતાના જીવન દરમિયાન વધી છે, માતા તરફથી તૈયાર નથી મળી. સમજા? માતા તરફથી વારસામાં જન્મ સમયે તૈયાર નથી મળ્યું, પણ બાળક જેમ જેમ મોટું થાય છે, જે બી આબોહવાના સંપર્કમાં આવે છે, જેવા રોગકારકોના સંપર્કમાં આવે છે, એમ એમ એ રોગ પ્રતિકારક શક્તિ વિકસાવતું જાય છે, શરીર એ રીતે વિકસાવતું જાય. એટલે જીવન દરમિયાન વિકસાવેલી કહેવાય. રાઈટ, તો એવી જે પ્રતિકારકતા છે એને ઉપાર્જિત પ્રતિકારકતા, એક્વાયર્ડ ઇમ્યુનિટી કહેવામાં આવે છે. મિત્રો, તો અહીંયા જોઈએ આપણે, વ્યક્તિએ જીવન દરમિયાન વિકસાવેલી પ્રતિકારકતા, વ્યક્તિએ જીવન દરમિયાન વિકસાવેલી પ્રતિકારકતા ને શું કહેવામાં આવે છે? ઉપાર્જિત પ્રતિકારકતા કહે છે. તે શેના પર આધારિત છે? તે સ્મૃતિ આધારિત છે. સ્મૃતિ, મેમરી, યાદ રાખજો. સ્મૃતિ, મેમરી, એ યાદ રાખવાના ગુણધર્મ પર આધારિત છે. યાદ રાખે છે. શું યાદ રાખે? આગળ આપણે જોઈએ કે રોગકારકોનો પ્રકાર યાદ રાખે છે કે ભાઈ આ એક્સ વાય ઝેડ કોઈ પણ રોગકારક આવ્યો છે તો એની સામે કેવું એન્ટીબોડી બનાવવું, એની સામે કેવું રોગ પ્રતિકારક દ્રવ્ય બનાવવું, એ યાદ રાખે છે. સ્મૃતિના ગુણધર્મ પર આધારિત છે. ઓકે મિત્રો, હવે હું તમને વાત કરું કે કોઈ બાળક કે એક્સ વાય ઝેડ કોઈ પણ વ્યક્તિ સૌપ્રથમ વાર કોઈ રોગકારકના સંપર્કમાં આવે છે, પહેલી વાર નવ જન્મેલું બાળક છે, ક્યારેક ને ક્યારેક માંદુ તો પડે, બીમાર તો પડે, તો સૌ પ્રથમ વાર કોઈ રોગકારકના સંપર્કમાં આવે છે તો શું થાય? તો કે સૌ પ્રથમ વાર જયારે કોઈ રોગકારકના સંપર્કમાં આપણું શરીર આવે છે, કોઈ રોગકારક આપણા શરીરમાં જાય છે, ત્યારે એની સામે એ રોગકારકને શરીર ઓળખતું નથી. એ બહારથી આવેલું રોગકારક એ એન્ટીજન કહેવાય. યાદ રાખજો, બહારથી શરીરમાં પ્રવેશેલું રોગકારક એ શું કહેવામાં આવે? એન્ટીજન. ઓકે, રોગકારકનું જ આ બીજું નામ છે એન્ટીજન, જે બહારથી શરીરમાં પ્રવેશ. હવે શરીરનું રોગ પ્રતિકારક તંત્ર એને ઓળખતું નથી, એટલે એના પર શું કરે છે? એને ઓળખી શકતું નથી, એટલે એની સામે એન્ટીબોડી બનાવે. પહેલી વાર આવ્યું છે, ફર્સ્ટ ટાઈમ, એટલે જે એની સામે જે રિસ્પોન્સ આપવો પડે, એની સામે જે એન્ટીબોડી, એના પર જે હુમલો કરવો પડે, એકદમ ધીમો થાય છે. રાઈટ, એટલે પ્રાથમિક પ્રતિચાર એને કહેવાય. રોગકારક પહેલી વાર જયારે શરીરના સંપર્કમાં આવે છે, ફર્સ્ટ ટાઈમ, કોઈ પણ ઉદાહરણ તરીકે આપણે લઈ લઈએ, માનો કે સાલ્મોનેલા ટાઇફી બેક્ટેરિયા, સાલ્મોનેલા ટાઇફી બેક્ટેરિયા, ટાઇફોઇડ જેનાથી થાય, પહેલી વાર આપણા શરીરમાં આવ્યા,
શરીરનો રોગ પ્રતિકારક તંત્ર આ સાલ્મોનેલા ટાઇપને ઓળખતું નથી રાઈટ એટલે એને ઓળખે આ કોણ છે ત્યાં તો બહારનું છે આ તો રોગકારક છે તો એની સામે શું ઉત્પન્ન કરવું પડે તો કે પ્રતિકારકતા એન્ટીબોડી રાઈટ તો રોગ પ્રતિકારક તંત્ર કામે લાગે એની સામે એન્ટીબોડી બનાવે ત્યાં સુધીમાં આપણને રોગ થઈ જાય એટલે પહેલી વાર જે એની સંપર્કમાં આવે ત્યારે એની પર જે હુમલો થાય એકદમ નિમ્ન તીવ્રતાનો હોય એ પહેલો પ્રતિકાર જે આપવામાં આવે રોગકારક માટે નિમ્ન હોય છે નિમ્ન તીવ્રતાનો એટલે એની તીવ્રતા ખૂબ જ ઓછી હોય જેને કારણે આપણને રોગ થઈ જાય છે સમજા મિત્રો જેને કારણે આપણને એ રોગ થઈ જાય છે એટલે પ્રાથમિક પ્રતિકાર કહેવાય બરાબર છે પ્રાઇમરી રિસ્પોન્સ પહેલો એની સામે આપણે પ્રતિકાર આપ્યો રોગકારક ઓકે પણ પછી બીજો જે છે દ્વિતીય પ્રતિકાર એ શું છે એ સમજો કે રોગકારક આવી ગયો સામાન્યના ટાઈપે આવી ગયો પહેલી વાર આવ્યો એટલે રોગ પ્રતિકારક તંત્રને ખબર હતી નહીં રાઈટ પણ બીજી વાર એનો એ જ આવ્યો બીજી વાર એનો એ જ સામાન્યના ટાઈપે આવ્યો તો પહેલા હુમલાની શું હોય સ્મૃતિ હોય આ યાદ રાખજો ખાસ આ જે ગુણધર્મ છે ઉપાધિ પ્રતિકારક છે ને આધારિત છે સ્મૃતિ આધારિત એટલે પહેલી વખતે જે સામાન્યના ટાઈપ આવ્યો એ રોગ પ્રતિકારક તંત્રે શું કરી લીધો યાદ કરી લીધો કે આ રીતનો આવે એ સામાન્યના ટાઈપ થી અને એની સામે આ રીતની એન્ટીબોડી બનાવી રાખવા એટલે પહેલી વાર તો એ બચી ગયો કે કે શરીરને ઓળખતું ન હતું પણ બીજી વાર જ્યારે આવે છે ત્યારે પ્રથમ હુમલાની સ્મૃતિ યાદ આવે છે રાઈટ આપણે કોઈને એને જગડા હોય કોઈનો લાકડો ખાધો હોય તો આપણને યાદ હોય બીજી વાર જ્યારે બાજુ આવે ત્યારે પહેલો હુમલાની યાદગીરીમાં એને એવા બેદને ખેંચી ખેંચીને મારી કે બીજી વાર આપણું નામ લે નહીં આવું કરો છો ને સેમ એવું અહીંયા રાઈટ કે અહીંયા પણ એ જ છે કે પ્રથમ હુમલાની સ્મૃતિ રૂપે પહેલી વાર જે સામાન્યના ટાઈપે આવી હોય એની યાદમાં જ રોગ પ્રતિકારક તંત્રે બહુ બધી એન્ટીબોડી બનાવી જ રાખેલી હોય તૈયાર જ હોય જેવું આવે તરત જ ઓળખાણ થઈ જાય કે આ તો પહેલો એટલે તરત જ એના પર આખો રોગ પ્રતિકારક તંત્ર તૂટી પડે એક સામે ખૂબ મોટા પ્રમાણમાં હુમલો થાય અને દ્વિતીય પ્રતિકાર આપવામાં આવે એની તીવ્રતા ખૂબ જ વધારે હોય રાઈટ પ્રથમ હુમલાની સ્મૃતિ રૂપે દ્વિતીય પ્રતિકાર ખૂબ જ તીવ્ર હશે અને તાત્કાલિક રોગ પ્રતિકારકતાને કારણે એ રોગકારક એન્ટીજન ત્યાં ત્યાં નાશ પામશે આપણને રોગ લાગુ પડશે નહીં સમજા મિત્રો તો આ થયો પ્રાથમિક પ્રતિકાર જેમાં પહેલી વાર સંપર્કમાં આવે પણ એ કોઈ યાદ રાખજો પહેલી વાર સંપર્કમાં આવે એટલે શું થાય છે એનો ગુણ યાદ રાખેલી છે એનો ગુણધર્મ રાઈટ એન્ટીજનને યાદ રાખેલી છે સ્મૃતિનો ગુણધર્મ છે બીજી વાર જયારે આવશે ત્યારે એના પર ખૂબ જ તીવ્રતાથી હુમલો થશે અને એ રોગકારકનો નાશ થશે હવે પ્રશ્ન થાય અહીંયા કે આ પ્રતિકાર આપે કોણ કોને ખબર પડે કે પેલો આવ્યો એમ ખ્યાલ આવે રોગ પ્રતિકારક તંત્રમાં કોણ એવું કામ કરે છે કોણ એન્ટીબોડી બનાવે છે એન્ટીજનને મારવા માટે શું હોય એન્ટીબોડી એન્ટીબોડી એટલે પ્રતિકારક દ્રવ્ય આ બે શબ્દો ખાસ યાદ રાખજો ઇમ્યુનિટીની અંદર ઓકે ફરીવાર પાછો કહું છું એન્ટીજન એટલે રોગકારક જે બહારથી શરીરમાં પ્રવેશે છે બાહ્ય જાત છે બહારનું છે પરજાત કહેવાય શરીરનું પોતાનું નથી શરીરનું પોતાનું ન હોય એને પરજાત કહેવાય બાહ્ય જાત કહેવાય અથવા એન્ટીજન કહેવાય રાઈટ અને રોગકારક પણ એને મારવા માટે જે દ્રવ્ય ઉત્પન્ન થાય એને કહેવાય એન્ટીબોડી રાઈટ તો આપણે વાત કરી કે એના પર હુમલો થાય છે એન્ટીબોડી વડે તો એ એન્ટીબોડી કોણ ઉત્પન્ન કરે છે કોણ એને ખ્યાલ આવી જાય છે કે આ છે તેના પર હવે આપણે આગળ વધીએ તો આ બંને પ્રતિકાર પ્રાથમિક અને દ્વિતીય આ બંને પ્રતિકાર બે પ્રકારના લસિકા કોષો દ્વારા આપવામાં આવે ઓકે મિત્રો તો પ્રાથમિક પ્રતિકાર અને દ્વિતીય પ્રતિકાર આ બંને પ્રતિકાર આ બે પ્રકારના લસિકા કોષો દ્વારા આપવામાં આવે કયા બે છે જો ધ્યાનથી યાદ રાખજો ડી લસિકા કોષ અને ટી લસિકા કોષો તમને યાદ હશે એક પ્રકારના વ્હાઇટ બ્લડ સેલ છે કણિકા વિહીન એકમમાં આવી કણિકા વિહીન શ્વેત કણો રાઈટ એને એને લસિકા કણો છે લસિકા કણો લિમ્ફોસાઇટ પણ કહેવાય એટલે બે પ્રકારના કોષો છે જે આ બે પ્રતિકાર આપે છે એક છે બી લિમ્ફોસાઇટ ઇંગ્લિશમાં કહું છું બી લિમ્ફોસાઇટ બી લસિકા કોષો અને ટી લિમ્ફોસાઇટ ટી લસિકા કોષો ઓકે મિત્રો હવે બી લસિકા કોષોની વાત કરું તો બી લસિકા કોષો આમાં ગોગા જેવા છે એટલે કે ખબર ન પડે રાઈટ એનું કામ શું છે તો કે પ્રોટીનનું લડાયક સૈન્ય બનાવવું પ્રોટીનનું લડાયક સૈન્ય એટલે કે એન્ટીબોડી આ એક પ્રકારનું યુદ્ધ શરીરમાં ચાલે છે સમજી લીધું બહારથી રોગકારક આવે છે એટલે રોગકારક આપણા શરીર માટે શું થયું દુશ્મન
બહારથી એન્ટિજન આવે છે પરજાત દ્રવ્ય શરીરમાં આવે છે તો શરીર માટે શું થયો દુશ્મન થયો સમજાય તો એ દુશ્મન સામે લડવાનું છે તેની માટે કોણ લડે સૈન્ય એટલે એન્ટિબોડી જે છે એને આ રીતે યુદ્ધની ભાષામાં તમને અહીં સમજાવાયું કે એન્ટિબોડી બનાવે છે કોણ બી લસિકા કોષો પણ એન્ટિબોડી એક પ્રકારનો શું છે પ્રોટીન અને પ્રોટીનના જ બનેલું એક પ્રકારનું લડાયક સૈન્ય છે સમજા એન્ટિબોડી એ શું છે પ્રોટીનનું જ બનેલું એક પ્રકારનું લડાયક સૈન્ય છે જે બનાવે કોણ બી કોષો પણ બી કોષો હવે ભોગા જેવા ભોગા એટલે કે એને ખબર જ ન પડે ક્યારે બનાવવું રાઈટ એટલે એને જાણ કોણ કરે તો કે ટી લસિકા કોષો ધ્યાન આપો ટી લસિકા કોષોનો જો ટી લસિકા કોષો એન્ટિબોડી સર્જતા નથી પરંતુ બી કોષોને એન્ટિબોડી નિર્માણમાં મદદ કરે છે સમજાવે ટી લસિકા કોષો ટી લિમ્ફોસાઇટ એન્ટિબોડી બનાવતા નથી એન્ટિબોડી કોણ બનાવે બી લસિકા કોષો ખાસ યાદ રાખજો આ કોન્સેપ્ટ આગળ બહુ જ આ કામ આવવાનું છે રાઈટ તો એન્ટિબોડી કોણ બનાવે છે બી લસિકા કોષો રાઈટ પણ એ એન્ટિબોડી બનાવવા માટે મદદ કોણ કરે છે કોણ મદદ કરે છે ટી લસિકા કોષો એન્ટિબોડી બનાવવા મદદ કોણ કરે છે ટી લસિકા કોષો કોને બી કોષો રાઈટ એટલે મેં વાત કરેલી બી કોષો ભોગા જાવ ખબર ન પડે એટલે બહારથી રોગકારક આવી ગયો શરીર પર હુમલો કરી દીધો પણ બી કોષો ખબર ન પડે કે મારા આના પર એન્ટિબોડી ઉત્પન્ન કરી એટલે બહારથી જેવો રોગકારક આવે કોઈ પરજાત દ્રવ્ય આવે કોઈ એન્ટિજન આવે એટલે તરત જ કોણ એક્ટિવ થાય ટી કોષો એક્ટિવ થાય ને કોને સંદેશો આપે એન્ટિબોડી બનાવવાનો કોને બી કોષો ને બી કોષ તું જાગ આમ ખૂબ રોગકારક આવ્યો ખૂબ પરજાત આવ્યો બી કોષ તું જાગી જા અને જેવો બી કોષ જાગે તરત જ શું બનાવશે એન્ટિબોડી તરત રોગકારક ઉપર શું થશે હુમલો રાઈટ એટલે ખાસ યાદ રાખજો ગમે તેવો પ્રતિચાર પ્રાથમિક પ્રતિચાર કે દ્વિતીય પ્રતિચાર એને બે પ્રકારના કોષો આપે છે એને લસિકા પ્રતિકારક તંત્રના કોષો છે એ બે પ્રકારના કોષો કયા બી લસિકા કોષો અને ટી લસિકા કોષો સમજા એમાં બી લસિકા કોષો શું બનાવશે એન્ટિબોડીનું નિર્માણ કરશે પણ ટી લસિકા કોષો એન્ટિબોડી બનાવતા નથી પણ બી કોષોને એન્ટિબોડી નિર્માણ માટે શું કરશે મદદ કરશે સમજા બી કોષોને એન્ટિબોડી નિર્માણ માટે શું કરે છે મદદ કરે છે સમજા તો આ રીતે જે છે જે એન્ટિબોડી નિર્માણની પ્રક્રિયા થાય છે હવે એન્ટિબોડી કેવો અણુ છે કેવી રીતે રિસ્પોન્સ આપે છે ઉપર પ્રતિકારકતાના પ્રકારો કયા છે એ આપણે નેક્સ્ટ ટાઈમ જોઈએ સમજા તો ફરીથી એકવાર અહીં રિપીટ કરી દઉં ઉપરની પ્રતિકારકતા એટલે વ્યક્તિએ જીવન દરમિયાન વિકસાવેલી પ્રતિકારક છે શેના પર આધારિત છે સ્મૃતિ પર એટલે યાદ રાખે એન્ટિજનનો પ્રકાર યાદ રાખજો બે પ્રતિચાર છે પ્રાથમિક અને દ્વિતીય જો કોઈ રોગકારક પહેલી વાર સંપર્કમાં આવે તો જે પ્રતિચાર આપવામાં આવે એ નિમ્ન તીવ્રતાનો હોય ઓછી તીવ્રતાનો હોય તો એને પ્રાથમિક પ્રતિચાર કહેવાય પણ એનો એ જ રોગકારક બીજી વાર સંપર્કમાં આવે તો પ્રથમ હુમલાની શું હોય યાદ એની સ્મૃતિ રૂપે જે પ્રતિચાર આપવામાં આવે એ દ્વિતીય પ્રતિચાર કહેવાય એની તીવ્રતા કેવી હોય ખૂબ જ ઊંચી આ બંને પ્રકારના પ્રતિકાર એ બે પ્રકારના લસિકા કોષો આપે છે બી લસિકા કોષ અને ટી લસિકા કોષ બી લસિકા કોષ પ્રોટીનનું લડાયક સૈન્ય બનાવે એટલે કે એન્ટિબોડી કોણ બનાવે બી લસિકા કોષ યાદ રાખજો અને ટી લસિકા કોષ એન્ટિબોડી સર્જતા નથી પરંતુ બી લસિકા કોષને એન્ટિબોડી નિર્માણ માટે શું કરે છે મદદ એને કહે છે કે એન્ટિબોડી બનાવો સમજા તો હવે આઠ કન્સેપ્ટ સારી રીતે મગજમાં ઉતાર લેજો વારંવાર મારે તમને આ આગળ ઇમ્યુનિટીમાં યુઝ થશે ઓકે સારી રીતે તૈયાર કરી યાદ કરીએ નવા વિડીયોમાં ફરી મળીએ